જય સ્વામિનારાયણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। આજે આપણે બે અલગ અને નવી ફ્લેવર સાથે દૂધ પૌવા બનાવીશું અને માત્ર ઘરમાં રહેલી સામગ્રીઓમાંથી જ આ અલગ ફ્લેવરના દૂધ પૌવા બની અને તૈયાર થશે। તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે દૂધ પૌવા। રોજ આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે। આપણે પહેલાં દૂધને ગરમ કરીશું। તો મેં અહીંયા 500 ml એટલે કે અડધા લીટર જેટલું દૂધ લીધું છે અને આ ઘરનું દૂધ છે। તમે બહારનું દૂધ લેવું હોય તો લઈ શકો છો। અને મેં અહીંયા જાડા તળિયાવાળા વાસણમાં દૂધને ગરમ કરવા રાખી દીધું છે। તો દૂધ ધીમા તાપે ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે પૌવા જોઈ લઈએ। તો મેં અહીંયા નોર્મલ જે ઘરમાં આપણે વાટકીનો યુઝ કરતા હોય તે એક વાટકી ભરી અને આ રીતના ચોખાના પૌવા લીધા છે અને જે આપણે બટેટા પૌવા બનાવીએ તે જ આ પૌવા છે। તો મેં અહીંયા એક ગારણામાં પૌવાને એડ કરી દીધા છે અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી અને આ રીતે તેને સાફ કરી લીધા છે। જો તમારે ડાયરેક્ટ નળ નીચે જ પૌવાને સાફ કરવા હોય તો કરી શકો છો। તો હવે આપણે પૌવા ધોઈ અને તૈયાર છે, તેને અલગ મોટી વાટકીમાં કાઢી લઈશું। તો મેં અહીંયા અલગ મોટી વાટકીમાં પૌવાને કાઢી લીધા છે અને તેમાં હવે આપણે 2 ચમચી જેટલું પાણી નાખી અને પૌવાને પલાળી દીધા છે। જો તમારે આ જગ્યાએ ઘરના પૌવા ના લેવા હોય તો તમે બારે જે ફ્લેવરવાળા પૌવા મળે છે તે પણ લઈ શકો છો। તો હવે દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે। તો હવે તેમાં આપણે ખાંડ ઉમેરીશું। તો ખાંડ મેં અહીંયા જે વાટકી ભરીને પૌવા લીધા હતા તે જ પોણી વાટકી ભરી અને ખાંડ લીધી છે। તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો। હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધીમાં આપણે ઉકાળીશું। તો હવે દૂધમાં એક ઉભરો આવી ગયો છે તો તેમાં મેં 1 ચમચી જેટલો elaichi પાવડર લીધો છે। અને ફ્રેન્ડ્સ, મેં આપણી ચેનલ પર દિવાળીને લગતા નાસ્તા અને સ્વીટની રેસિપીસ બતાવી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। અને હવે દૂધ ઉકળી અને તૈયાર છે તો તેમાં આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા તે એડ કરીશું। આ રીતે બધા જ પૌવાને એડ કર્યા બાદ 1 થી 2 મિનિટ માટે આપણે દૂધને ઉકાળીશું અને આવી જ રીતે સતત ચલાવતા રહીશું એટલે પૌવા નીચે તળિયે બેસી ન જાય। અને જ્યાં સુધી પૌવા દૂધમાં પડી અને દૂધ ઘાટું ના થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળીશું। તો ફ્રેન્ડ્સ, 2 થી 3 મિનિટ થઈ ગઈ છે દૂધને ઉકળતા અને પૌવા દૂધમાં એકદમ સરસ ભળી પણ ગયા છે। તમે જોઈ શકો છો દૂધ પણ ઘાટું થઈ ગયું છે। તો જો તમારે ફ્લેવરમાં દૂધ પૌવા ન બનાવવા હોય અને એલચી ફ્લેવરમાં જ બનાવવા હોય, ગેસની ફ્લેમ બંધ કરી અને 2 થી 3 કલાક માટે ફ્રીજમાં ઠંડા કર્યા પછી તમે સર્વ કરી શકો છો। અને ફ્રેન્ડ્સ, જેમ મેં પહેલાં જણાવ્યું એમ કે આપણે 2 અલગ અને નવી ફ્લેવરના દૂધ પૌવા બનાવીશું। તો મેં અહીંયા દૂધ પૌવાને સરખા ભાગે વાસણમાં કાઢી લીધા છે અને દૂધ પૌવા હજી ગરમ જ છે। તો ફ્રેન્ડ્સ, આપણે ફ્લેવરવાળા દૂધ પૌવા બનાવવા છે તો દૂધ પૌવા ગરમ હોવા ખૂબ જરૂરી છે। ઠંડા હશે તો ફ્લેવર નહીં બને। તો મેં અહીંયા આ સ્ટીલના વાસણમાં ફ્લેવરના દૂધ પૌવા બનાવીશું। તો મેં અહીંયા 3 થી 4 ચમચી ગરમ દૂધમાં કેસર ઓગાળી અને દૂધ લીધું છે। જો ફ્રેન્ડ્સ, તમે કેસરવાળું દૂધ ના લેવું હોય તો માર્કેટમાં કરિયાણાની દુકાનમાં આસાનીથી કેસર ફૂડ કલર તમને મળી જશે, તે પણ એડ કરી શકો છો। હવે આપણે દૂધ પૌવાને સરખું મિક્સ કરી અને તૈયાર કરી લેશું। તો ફ્રેન્ડ્સ, શરદ પૂર્ણિમા સ્પેશિયલ 2 અલગ ફ્લેવરના દૂધ પૌવા બની અને તૈયાર છે। તેને સર્વિંગ બાઉલમાં લઈએ। તો મેં અહીંયા સર્વિંગ બાઉલમાં લઈ લીધા છે અને હજી ફ્રેન્ડ્સ આપણે ગાર્નિશિંગ કરવાનું બાકી છે। તો મેં અહીંયા પિસ્તાની કતરણથીને ગાર્નિશિંગ કર્યું છે। તો તૈયાર છે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ 2 અલગ ફ્લેવરના દૂધ પૌવા। આ રેસિપી તમને કેવી લાગી એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો। અને ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો।